ફ્રેન્ડ્સ, તો આજે મસ્ત આપણે ખાટી અને તીખી રાજકોટની ચટણી બનાવવા જઈ રહ્યા છીએ. આ ચટણી તમે વેફર હારે તો એકદમ મસ્ત જ લાગે છે. પરોઠા, થેપલા, પૂરી બધાની સાથે આ ચટણી એકદમ મસ્ત લાગે છે. તો ચટણી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. અને બીજી તમારે તીખી, લીલી અને આંબલીની ચટણી બનાવી હોય તો અમારે, હું ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ, એમાંથી તમે જઈને બનાવી શકો છો. તો આપણે રાજકોટની આજે ફેમસ ગ્રીન ચટણી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. ફ્રેન્ડ્સ, જો આપણે મિક્સર જાર લીધું છે, અડધો વાટકો આપણે નાખશું બી. હવે એને આપણે ચર્ન કરશું. આપણે અપડાઉન ચર્ન કરવાનું છે, જરા જરા જ. અધકચરું જ ચર્ન કરવાનું છે. આપણું ચર્ન થઈ ગયું છે અને હવે આપણે એક બાઉલમાં કાઢી લઈશું. હવે આની જ અંદર આપણે નાખશું ધોઈ અને સાફ કરેલા ઝીણા ઝીણા સુધારેલા મરચા છે એ નાખશું. આપણે એની અંદર નાખશું હળદર. ફ્રેન્ડ્સ, આ રાજકોટની એકદમ ખાટી અને તીખી ચટણી ખાવાની એકદમ મજા આવે છે. તમે થેપલા, પરોઠા, પૂરી અને વેફર સાથે તો એકદમ જ જોરદાર લાગે છે. અમારા ઘરમાં આ ચટણી વેફર સાથે ખવાય છે. ફ્રેન્ડ્સ, હવે આપણે આમાં નાખશું મીઠું. આમાં થોડું આગળ પડતું મીઠું હોય છે. ફ્રેન્ડ્સ, દુકાનવાળા ચટણી બનાવતા હોય એમાં લીંબુના ફૂલ નાખતા હોય છે. આપણે થોડા લીંબુના ફૂલ નાખશું અને થોડો લીંબુનો રસ નાખશું. તમારે એકલો લીંબુનો રસ નાખવો હોય તો તમે એ પણ નાખી શકો છો. હવે આને પણ આપણે ચર્ન કરી લઈશું. ફ્રેન્ડ્સ, તો તમે જોઈ શકો છો કે આપણા મરચાં અધ કચરા ચર્ન થઈ ગયા છે. હવે એની અંદર આપણે ભીનો ભૂકો બધો નાખી દઈશું. અને હવે આપણે એને પાછું ચર્ન કરી લઈશું. ફ્રેન્ડ્સ, તો તમે જોઈ શકો છો કે આપણી ચટણી એકદમ તૈયાર છે. આમાં ફ્રેન્ડ્સ જરા પણ પાણી નાખવાનું નથી. આ ચટણી આવી હાર્ડ ફોર્મમાં જ હોય છે. હવે આપણે આને બાઉલમાં કાઢી લઈએ. ફ્રેન્ડ્સ, તો આ ચટણી આપણે આવી હાર્ડ ફોર્મમાં તો ખાવાની મજા ના આવે, એટલે થોડી આપણે આને લૂઝ કરી અને ખાવાની હોય છે. આની અંદર આપણે ચટણી, હવે આની અંદર તમે છાશ, પાણી, દહીં કોઈનો પણ તમે યુઝ કરી શકો છો. મેં આમાં દહીં નાખ્યું છે અને દહીં નાખી અને હું આને લિક્વિડ ફોર્મમાં બનાવી રહી છું. દહીં, છાશ અને પાણી તમે ગમે તે નાખી શકો છો. આની અંદર તમે જોઈ શકો છો કે મસ્ત આપણી થોડી લિક્વિડ ફોર્મમાં ચટણી બની ગઈ છે. આ ચટણી તમે ગમે તેની સાથે ખાઈ શકો છો. અને આ ચટણી તમે 6 મહિના સુધી ફ્રીઝરમાં પણ આરામથી સારી રહેશે. તો ફ્રીઝરમાં તમારે જેમ જોતી હોય એમ કાઢી અને પાછું ફ્રીઝરમાં ચટણીને એરટાઈટ કન્ટેનરમાં ભરી અને મૂકી દેવાની રહેશે. તો પ્લીઝ ટ્રાય કરજો, બહુ જ મસ્ત થાય છે. સાથે સાથે મારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફ્રેન્ડ્સ, સબસ્ક્રાઈબ કરવામાં કંઈ જ પૈસા લાગતા નથી. ખાલી એકવાર એક જ આંગળીથી ખાલી તમારે દબાવવાનું જ હોય છે. તો સબસ્ક્રાઈબ કરજો, ભૂલતા નહીં. ફ્રેન્ડ્સ, તો તમે જોયું કે આ ચટણી આપણે આજે બનાવી. આ ચટણી એકદમ ખાવામાં ટેસ્ટી લાગે છે, વેફર સાથે એકદમ મસ્ત લાગે છે. તો ફ્રેન્ડ્સ ટ્રાય કરજો, બહુ જ મસ્ત લાગે છે. તો આવજો. બાય. જય શ્રી કૃષ્ણ. જય માતાજી. જય હિન્દ. મળશું અગલા વ્લોગમાં.